કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આરજે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં હું અમિત સર અને મારા સ્ટાફ વતી તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે ફરીથી એક નવી ટ્રીક સાથે તમારા સામે હું આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્ત્વની ટ્રીક શીખવા જઈ રહ્યા છીએ, જે ખાસ કરી ઓફિશિયલ કામની અંદર ખૂબ જ યુઝફુલ થશે તમને. તો વિદ્યાર્થી મિત્રો, તે ટ્રીક શું છે આપણે પ્રેક્ટિકલ બેઝમાં જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક સ્ટ્રક્ચર મેં બનાવ્યું છે, જેમાં મંથ છે, ટાર્ગેટ સેલ છે અને એક્ચ્યુઅલ સેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી એવી સેલ છે જે બ્લેન્ક છે, મતલબ એ લોકો ટાર્ગેટ પૂરો કરી શક્યા નથી એવું આપણે કહી શકીએ. એમનો ટાર્ગેટ પેન્ડિંગ છે એવું મારે બતાવવા માગું છું. મતલબ કે જે સેલ બ્લેન્ક છે, જેમાં કશું લખેલું નથી, એ બધી સેલમાં મારે પેન્ડિંગ લખવું છે. યલો કલરથી મારે એને હાઇલાઇટ કરવી છે. તો તમે કહેશો સર આ તો સિમ્પલ છે, આમાં શું નવું છે? પણ વિદ્યાર્થી મિત્રો, એક સાથે મારે કલર ફિલ કરવો છે અને એક સાથે મારે પેન્ડિંગનો મેસેજ લખવો છે. તો આપણે કઈ રીતે લખી શકીશું? તો એક એક કરીને તમે સિલેક્ટ કરી શકો છો, રાઈટ ને? તો જોઈએ આપણે આ ટ્રીકને. એના માટે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો જે ટેબલ રેન્જ છે સિલેક્ટ કરીશું. ત્યાર પછી આપણે અહીંયા ફાઇન્ડ એન્ડ સિલેક્ટ તમને જે દેખાય છે હોમ ટેબની અંદર ઓપ્શન જે લાસ્ટમાં આપેલો છે ત્યાં ક્લિક કરીશું. એમાં ગો ટુ સ્પેશિયલમાં જઈશું અને એની અંદર વિદ્યાર્થી મિત્રો બ્લેન્ક જે લખેલું છે, ઓકે, એ બ્લેન્ક પર ક્લિક કરીને તમે ઓકે મારશો તો તમે જોઈ શકો છો જે બ્લેન્ક સેલ છે એ સિલેક્ટ થઈ ચૂકેલી છે. હવે આ બ્લેન્ક સેલ છે એને હું યલો કલરથી હાઇલાઇટ કરવા માગું છું. તો હોમ ટેબની અંદર આપેલ અહીંયા ફિલ કલર છે, આ ફિલ કલર ઓપ્શન પર ક્લિક કરીને આપણે યલો કલર ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ મેં તમને કીધું હતું કે એક સાથે પેન્ડિંગનો મેસેજ લખાવવો જોઈએ. તો આ પ્રોસેસ કરવા માટે તમારે માઉસ વડે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું નથી, ઓકે. ફર્સ્ટ જે એક્ટિવ તમારી જે સેલ છે, ઓકે, એમાં આપણે ટાઈપ કરી શકીએ છીએ. પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ધ્યાન આપજો, ત્યાં ક્લિક કરવાનું નથી. તો ટાઈપ કરું છું અહીંયા એક્ઝામ્પલ તરીકે હું પેન્ડિંગ, અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા તમારે કંટ્રોલ અને એન્ટર આપવાનું છે. જેવું તમે કંટ્રોલ એન્ટર આપશો તો તમે જોઈ શકો છો એક સાથે, ઓકે, બધી જ સેલમાં સેમ ટુ સેમ મેસેજ તમને જોવા મળ્યો, ઓકે. આ તો વિદ્યાર્થી આટલો નાનકડું ટેબલ રેન્જ છે, પણ બહુ મોટું કોન્સેપ્ટ હોય તો ખૂબ જ મહત્વની ટ્રિક્સ તમને આ સાબિત થશે. નેક્સ્ટ ટ્રીક આપણે શીખવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક મેં ટેબલ તૈયાર કર્યું છે, જેમાં નંબર છે, નેમ છે અને કમ્પ્લીટ છે. તો કમ્પ્લીટ શું છે? ફીસ, ઓકે. જો જે વિદ્યાર્થીની ફીસ કમ્પ્લીટ હોય તો એમાં આવું ખરાનું નિશાન આવવું જોઈએ, ઓકે. અને જો વિદ્યાર્થીની ફીસ કમ્પ્લીટ ન હોય તો આવું, મતલબ કે ખરાનું નિશાન ન આવવું જોઈએ, આવું ક્રોસ આવવું જોઈએ, ઓકે. તો આવું તમે કઈ રીતે કરી શકશો? કઈ રીતે તમે આ સિમ્બોલ મૂકી શકો છો? તો આપણે શું કોપી પેસ્ટ કરીશું? ના વિદ્યાર્થી મિત્રો, આપણે એવી કન્ડિશન એપ્લાય કરીશું કે એક્ઝામ્પલ તરીકે જો હું 1 લખું, આ સિલેક્ટેડ એરિયા જે મેં કર્યો છે, આ રેન્જ જે સિલેક્ટ કરી છે, એમાં હું જો 1 લખું, ઓકે, તો રાઈટ સિમ્બોલ આવવું જોઈએ. અને જો હું 0 લખું તો એ રોંગ સિમ્બોલ આવવું જોઈએ, રાઈટ વિદ્યાર્થી મિત્રો? તો આવી કન્ડિશન આપણે કઈ રીતે એપ્લાય કરીશું? વિથ સિમ્બોલ સાથે. તો એના માટે વિદ્યાર્થી મિત્રો, જેટલું રેન્જ તમારે જે જગ્યાએ એપ્લાય કરવાની હોય એ કોલમ એ સેલે તમારે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી હોમ ટેબમાં આપેલ કન્ડિશનલ ફોર્મેટિંગ નામનો જે ઓપ્શન છે ત્યાં ફરીથી આપણે મુલાકાત લઈશું. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ન્યૂ રૂલમાં તમારે જવાનું છે. ન્યૂ રૂલમાં ગયા પછી વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, ફોર્મેટ ઓલ સેલ્સ લખેલું છે, ફર્સ્ટ મેસેજ ત્યાં ક્લિક કરવાનું છે. અને ત્યાર પછી અહીંયા ફોર્મેટ સ્ટાઇલ જ્યાં લખેલું છે ત્યાં ક્લિક કરીને અહીંયા આઇકોન સેટ્સ લેવાનું છે, ઓકે. અને એમાં આઇકોનના અહીંયા આઇકોન લખેલું છે, એમાં જે ગ્રીન રાઉન્ડ આપેલું છે ત્યાં ક્લિક કરીને આપણે જો રાઈટ હોય તો અહીંયા ખરાનું નિશાન સિલેક્ટ કરીશું, ઓકે. અને જો તમારે રોંગ હોય તો રોંગનું સાઇન આપણે સિલેક્ટ કરીશું. ક્લિયર? ઓકે. ક્રોસ. તો અહીંયા આપણે લીધું, અહીંયા રાઈટ એન્ડ અહીંયા ક્રોસ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા ટાઈપમાં પર્સન્ટેજ લખેલા છે, એની જગ્યાએ આપણે નંબર સિલેક્ટ કરવાનું છે, ઓકે. અને નંબરની અંદર ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ, વેન વેલ્યુ ઇઝ ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ, તો આપણે લખ્યું કે મેક્સિમમ જે છે 1 થી ઉપર હોય તો અહીંયા સાઇન આવવું જોઈએ રાઈટનું. અને જો અહીંયા આપણે લખીશું 0, 0નો મતલબ થાય છે 0 અથવા 0થી નાની વેલ્યુ હોય તો અહીંયા આવવું જોઈએ ક્રોસનું નિશાન, ઓકે. હવે આપણે આપીશું ઓકે. હવે ઓકે આપ્યા પછી વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, જો વિદ્યાર્થી મિત્રો અહીંયા 1 લખું છું તો ખરાનું નિશાન આવે છે, ઓકે. અને હું 0 લખું છું તો ક્રોસ આવે છે.
તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે 0 લખીએ છીએ તો ક્રોસ આવે છે અને 1 લખું છું તો રાઈટ આવે છે. તમારું કેવું એવું છે વિદ્યાર્થી મિત્રો કે આ જે નંબર આવે છે નંબર ના આવવા જોઈએ, ઓનલી ફોર આ સિમ્બોલ આવવા જોઈએ. હા વિદ્યાર્થી મિત્રો, આપણે એવું સેટિંગ કરી શકીએ છીએ. તેના માટે જરૂરી જે સેલ છે સિલેક્ટ કરીશું. ત્યાર પછી ફરીથી કન્ડિશનલ ફોર્મેટિંગમાં જઈશું અને આપણે જવાનું છે મેનેજ રૂલમાં, જેમાં રૂલ આપણે એડિટ કરવાનો છે. મેનેજ રૂલમાં ગયા પછી અહીંયા તમારે જવાનું છે એડિટ રૂલમાં. ઓકે, અને એમાં ઓપ્શન આપેલો છે સો આઇકોન ઓનલી. ધ્યાન આપજો, સો આઇકોન ઓનલી પર ક્લિક કરીને ઓકે આપશો તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા પણ હું ફરીથી ઓકે આપીશ તો તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે નંબર જે છે એ જતા રહ્યા છે, ઓનલી ફોર જે સિમ્બોલ છે એ તમને ડિસ્પ્લે થાય છે. તો આ રીતે ખૂબ જ મહત્વની ટ્રીક છે. આપણે કોઈ સ્પેસિફિકેશન સિમ્બોલ સાથે આપણે કન્ડિશન જો એપ્લાય કરવી હોય તો ખૂબ જ સરળતાથી આપણે કન્ડિશનલ ફોર્મેટિંગનો ઉપયોગ કરીને કરી શકીએ છીએ. નેક્સ્ટ આપણી ટ્રીક છે એ પણ આપણે સમજવાની કોશિશ કરીશું. ખૂબ જ મહત્વની ટ્રીક છે, આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં એનરોલમેન્ટ નંબર લખેલા છે જે એક સાથે લખેલા છે. હું ચાહું છું કે બે ની જોડની અંદર મારે નંબર લખાવવો જોઈએ. એક્ઝામ્પલ તરીકે આ નંબર છે 8569, તો અહીંયા 85 69 આ રીતે મારે લખાવવું જોઈએ. તો આપણે કઈ રીતે આ નંબરને ટાઈપ કરીશું, કઈ રીતે આપણે સેટ કરીશું, તેના માટે આપણે અહીંયા ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. એના માટે વિદ્યાર્થી મિત્રો બરાબર, ત્યાર પછી અહીંયા આપણે ટેક્સનો ઉપયોગ કરવાનો છે, કાઉન્સ કરીશું અને કાઉન્સ કર્યા પછી જે નંબર એનરોલમેન્ટ નંબર જે લખેલો છે એ સેલને સિલેક્ટ કરીશું જે છે A2 માં. ત્યાર પછી કોમા કરવાનું છે અને ત્યાર પછી ઇનોટેડ કોમા કરવાનું છે. ઓકે, અને તમારે જે રેન્જ લેવાની હોય, આપણે 3 નંબર લેવા છે, 2 નંબર જોઈએ, જે જોડ તમારે બનાવવાની હોય એ પ્રમાણે તમારે 0 લખવાના છે. એક્ઝામ્પલ તરીકે માની લો વિદ્યાર્થી હું બે ની જોડ બનાવું છું તો 22 સ્પેસ 22 સ્પેસ 22 સ્પેસ 22. ઓકે, અને ત્યાર પછી ઇનવર્ટેડ કોમા મેં પૂરા કર્યા અને ત્યાર પછી જો મેં એન્ટર આપશો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે બેની જોડ સાથે તમારો નંબર આપણે તૈયાર થઈ ચૂકેલો છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એને હું નીચે તરફ ટ્રેક કરીશ તો તમે બધા જ નંબર આપણે જે જોતા હતા એ પ્રમાણે ફોર્મેટમાં આપણને જોવા મળ્યા છે. સેન્ટરમાં હું લઈ લઉં છું, સાઇઝ થોડી મોટી કરું છું એટલે પરફેક્ટલી તમને અહીંયા જોવા મળશે. ઓકે, તો આ પણ ખૂબ જ મહત્વની મતલબ કે આપણી ટ્રીક છે કે આપણે કોઈ સ્પેસિફિકેશન નંબરને કોઈ સ્પેસિફિકેશન ફોર્મેટમાં સેટ કરવું હોય સ્પેસ સાથે તો આપણે આ ટ્રીકનો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કરી શકીએ છીએ. નેક્સ્ટ ટ્રીક છે હવે ટ્રીક 4. આમાં તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો ટેબલની અંદર ફર્સ્ટ રોમાં લખાણ છે, એના પછી સેકન્ડમાં અહીંયા બ્લેન્ક રો છે, લખાણ બ્લેન્ક રો લખાણ બ્લેન્ક રો આવું કરેલું છે. માની લો કે ફર્સ્ટ ટાઈમ કોઈ વ્યક્તિએ આપણને કીધું હતું કે આવું મારે સ્ટ્રક્ચર બનાવવાનું છે, પણ આ સ્ટ્રક્ચર પાછળથી એ વ્યક્તિ એવું કહે છે કે આ ડિલીટ કરી દો, મને ગમતું નથી, મારે કન્ટિન્યુ મતલબ લખાણ આવવું જોઈએ. તો વચ્ચે વચ્ચે તમે જે મતલબ કે આપણે રો જે અહીંયા બ્લેન્ક છોડેલી છે એ કઈ રીતે આપણે મતલબ કાઢી નાખવી. તમે કહેશો વિદ્યાર્થી મિત્રો એ તો રાઈટ ક્લિક મારીને સર આપણે કાઢી શકીએ છીએ, પણ માની લો કે વિદ્યાર્થી મિત્રો આ સ્ટ્રક્ચર ખૂબ જ નાનું છે પણ બહુ જ મોટું સ્ટ્રક્ચર હોય અને એક સાથે તમારે બ્લેન્ક રો ડિલીટ કરવી હોય તો તમે કઈ રીતે કરશો. તો એના માટે વિદ્યાર્થી મિત્રો ટેબલ છે એને આપણે સિલેક્ટ કરીશું. ત્યાર પછી અહીંયા ઓપ્શન આપેલો છે ફાઇન્ડ એન્ડ સિલેક્ટ. એની અંદર આપણે જવાનું છે ગો ટુ સ્પેશિયલ, એમાં આપણે બ્લેન્કને સિલેક્ટ કરીશું. ત્યાર પછી ઓકે આપીશું. તમે ઓકે આપશો તો જે બ્લેન્ક રો છે એ સિલેક્ટ થઈ ચૂકેલી છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એક્ટિવ જે સેલ છે તેના ઉપર ઊભા નથી રહેવાનું, આપણે એના પછીની જે હાઇલાઇટ થાય છે જે સેલ એના ઉપર રાઈટ ક્લિક આપવાનું છે અને રાઈટ ક્લિક આપ્યા પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા ડિલીટ નામનો ઓપ્શન આપેલો હશે. ડિલીટ નામના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા ખાસ યાદ રાખજો એન્ટાયર રો જે લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમે ઓકે આપશો તો તમે જોઈ શકો છો કે જે બ્લેન્ક રો હતી એક સાથે આપણે ડિલીટ કરી શકીએ છીએ. તો આ ઓફિશિયલ ટ્રિક્સ હતી જે ખૂબ જ મહત્વની છે, ઓફિસની વર્ક માટે ખૂબ જ કામમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો આવી ટ્રિક સાથે આપણે મળીશું અને વિદ્યાર્થી મિત્રો જો તમને આ ટ્રિક પસંદ આવે તો મેક્સિમમ તમારા ફ્રેન્ડ ગ્રુપની અંદર શેર કરો જેથી જે લોકો આ ટ્રિક્સ વિશે નથી જાણતા તેમનું કામ આપણે સરળ બનાવી શકીએ છીએ. તો મળીએ આપણે હવે એક નવી ટ્રિક સાથે. આવજો.